હેલો ફ્રેન્ડ્સ, નિરાલી'સકિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૂજીનો વેજીટેબલ્સથી ભરપૂર નાસ્તો, અને આપણે ઇન્સ્ટન્ટ રવા ઉત્તપમ પણ કહીએ છીએ. આ નાસ્તો બહુ જ ઓછા સમયમાં બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. આ ફટાફટ બની જતા ઉત્તપમને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અથવા તો સવારના નાસ્તામાં પણ ખાઈ શકો છો. તો ચાલો ફટાફટ બની જતા આ ટેસ્ટી રવા ઉત્તપમની રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલી'સકિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો રવા ઉત્તપમ બનાવવા માટે મેં અહીં 1 કપ ઝીણો સોજી લીધો છે. હવે આપણે એમાં 3/4 કપ થોડું ખાટું એવું દહીં ઉમેરવાનું છે. હવે આપણે આ દહીં અને સૂજીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીને એનું બેટર તૈયાર કરીશું. આ બેટરને આપણે બહુ જાડું પણ નહીં બનાવવાનું અને બહુ પાતળું પણ નહીં બનાવવાનું. તો અત્યારે મેં અડધો કપ પાણી ઉમેરી દીધું છે. હવે આ સૂજીને આપણે ઢાંકીને અડધો કલાક માટે સાઈડ પર મૂકી દઈશું, જેનાથી સૂજી એકદમ સરસ ફૂલી જશે. હવે સૂજી રેસ્ટ કરે છે ત્યાં સુધી એની સાથે સર્વ કરાતી સ્પેશિયલ ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં 1 કપ ફ્રેશ નારિયેળ લીધું છે, 1 કપ લીલા ધાણા લીધા છે, 8 થી 10 ફુદીનાના પાન લીધા છે, 3 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 ટેબલસ્પૂન શેકેલી ચણાની દાળ ઉમેરી દઈશું. હવે એમાં 2 ટેબલસ્પૂન ખાટું દહીં અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. હવે એમાં જરૂર મુજબ પાણી ઉમેરી સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. ચટણીનું ટેક્સચર આપણે આવું રાખવાનું છે. હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એના પર વઘાર કરી લઈશું. હવે વઘાર માટે મેં એક પેનમાં 2 ટેબલસ્પૂન તેલ લીધું છે. હવે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી અડદની દાળ, 8 થી 10 મીઠા લીમડાના પાન અને 1 લાલ સૂકું મરચું ઉમેરી એને સારી રીતે ફૂટવા દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમા ગરમ વઘારને ચટણી પર રેડી દઈશું. આ ઉત્તપમને તમે ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, પણ આ ચટણી સાથે ઉત્તપમ ખાવાની બહુ જ મજા પડે છે. તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. હવે આ બાજુ બેટરને પણ અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે સૂજી પલળીને એકદમ સરસ ફૂલી ગયો છે. અને તમે જોઈ શકો છો કે સૂજી ફૂલ્યા પછી આપણું બેટર વધારે થીક થઈ ગયું છે. તો બીજું થોડું પાણી ઉમેરી અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરી લઈશું. મિક્સ કરી લઈશું સારી રીતે. અત્યારે મેં 1/4 કપ જેટલું પાણી એમાં ઉમેર્યું છે. હવે એમાં ટેસ્ટને અકોર્ડિંગ મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, 1 ફાઇન ચોપ કરેલું લીલું મરચું ઉમેરી દઈશું અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે ગ્રેટ કરીને ઉમેરી દઈશું. તમે આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે 1/4 કપ જેટલા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જીરું અને લીલા ધાણા બિલકુલ સ્કીપ ના કરશો, એનું ફ્લેવર ઉત્તપમમાં બહુ સરસ આવશે. હવે બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા ઉમેરી લઈશું અને એના પર 2 ચમચી જેટલું પાણી ઉમેરી ફરી એકવાર મિક્સ કરી લઈશું. તમે કુકિંગ સોડા ઉમેર્યા વગર પણ ઉત્તપમ બનાવી શકો છો, પણ સોડા ઉમેરવાથી ઉત્તપમ એકદમ સોફ્ટ બને છે. સોડાને બેટરમાં બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે એમાંથી ઉત્તપમ તૈયાર કરીશું. તો એના માટે મેં અહીં 1 ડુંગળી, 1 કેપ્સિકમ અને 1 ટામેટાને ફાઇન ચોપ કરી લીધું છે અને થોડાક લીલા સમારેલા ધાણા લીધા છે. હવે આપણે જે તવા પર ઉત્તપમ બનાવવાના છે એ તવાને સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે એક મોટો ચમચો ભરીને તવા પર બેટર ઉમેરીશું. હવે આપણે આ બેટરને ઢોસાની જેમ વધારે નથી ફેલાવવાનું, કારણ કે ઉત્તપમ થોડા જાડા જ હોય છે. અને હવે આપણે એના પર ફાઇન ચોપ કરેલી ડુંગળી, ટામેટું અને કેપ્સિકમ ઉમેરી લઈશું. ફાઇન ચોપ કરેલા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. હવે આપણે એક સ્પેચ્યુલાથી વેજીટેબલ્સને આ રીતે પ્રેસ કરી લઈશું. હવે આ ઉત્તપમને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, થોડોક મરી પાવડર અને થોડુંક મીઠું સ્પ્રિંકલ કરી દઈશું. આ મસાલા ઉમેરવાથી ઉત્તપમ સ્વાદમાં બહુ જ સરસ લાગશે. હવે આપણે ચારેય બાજુ આ રીતે થોડું તેલ ફેરવી દઈશું અને હવે 3-4 મિનિટ માટે આપણે ગેસની સ્લો ફ્લેમ પર લીડ કવર કરીને થવા દઈશું. હવે 4 મિનિટ થઈ ગઈ છે તો આપણે એને પલટાવી દઈશું.
મેં એને સ્લો ફ્લેમ પર જ થવા દીધો હતો અને તમે જોઈ શકો છો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. હવે બીજી સાઈડ પણ વેજીટેબલ્સને પ્રેસ કરીને મેં 2 થી 3 મિનિટ માટે થવા દીધો હતો. તો તમે જોઈ શકો છો કે એક ઉત્તપમ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. વેજીટેબલ્સ પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. આ ઉત્તપમને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને સેમ એ જ રીતે આપણે બીજા ઉત્તપમ પણ તૈયાર કરી લઈશું. આ નાસ્તો બહુ જ ફટાફટ બની જાય છે અને હેલ્ધી પણ છે. આ હેલ્ધી નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારના નાસ્તામાં પણ એન્જોય કરી શકો છો. જો તમે અગાઉથી થોડી તૈયારી કરી રાખી હોય તો આ નાસ્તો બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી. ઠંડા થયા પછી પણ આ ઉત્તપમ સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. તો સેમ પ્રોસેસથી મેં બીજા ઉત્તપમ પણ બનાવી દીધા. ફ્રેન્ડ્સ, ચાટ મસાલો, મરી પાવડર અને મીઠું ઉમેરવાથી આ ઉત્તપમ સ્વાદમાં બહુ જ ટેસ્ટી બને છે. તો અત્યારે બીજો ઉત્તપમ પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણા એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ગરમા ગરમ એવા ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. તમે એને લીલા ધાણા અને કોપરાની ચટણી સાથે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. ખરેખર આ ઉત્તપમ આ ચટણી સાથે ખાવાની બહુ જ મજા આવે છે. જો તમે એકવાર આ રીતે બનાવશો ને તો તમારા ઘરમાં વારંવાર આ ઉત્તપમ અને ચટણીની ડિમાન્ડ થશે. તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધારેમાં વધારે શેર કરજો અને નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને મજેદાર રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.